મિત્રો, તમારી સામે જે શરીર છે એનું નામ છે રિકિનભાઈ, જે લક્ષ પરિવાર સાથે કામ કરી રહ્યા છે. આપણે 11મા ધોરણમાં એકાઉન્ટન્સીની અંદર બીજું ચેપ્ટર શીખી રહ્યા છે, જેનું નામ છે વ્યવહારોની દ્વિઅસર અને ખાતાના પ્રકારો. આજે આપણે આગળ બે પ્રકારના વ્યવહાર છે, એક આંતરિક વ્યવહાર અને બીજો બાહ્ય વ્યવહાર. આંતરિક ઉપરથી ખ્યાલ આવે અંદરનો વ્યવહાર, અને બાહ્ય એટલે બીજા સાથેનો વ્યવહાર. સાદી ભાષામાં કહો તો બહેન પાસેથી ભાઈ પાસેથી આપણે 5 રૂપિયા 10 રૂપિયા લઈએ ઉછીના, એ આંતરિક વ્યવહાર થયો. અને બાહ્યમાં શું હોય? બહારની કોઈ વ્યક્તિ કે મિત્ર પાસેથી અથવા આપણા સગા સંબંધી પાસેથી આપણે ઉછીના પૈસા લઈએ, એ બાહ્ય વ્યવહાર થયો. એને આપણે સમજીએ. આંતરિક વ્યવહારમાં કેવું હોય તો એમાં બીજા પક્ષકારની જરૂર હોતી નથી. અહીંયા એક ઉદાહરણ આપણે ખ્યાલ આવે, આગ લાગે, એક આંતરિક વ્યવહાર થયો. તો એ આગ લાગવા માટે બીજા કોઈની જરૂર છે જ નહીં. કઈ સ્પાર્ક થાય અને અચાનક આગ લાગી જાય, આપણે ઘરે હોય, દુકાનમાં હોય તો પણ આગ લાગી શકે. તો એમાં આંતરિક વ્યવહારમાં બીજો કોઈ પક્ષકાર જોવે જ નહીં, તો બીજી કોઈ વ્યક્તિ હોય નહીં તો પણ આગથી નુકસાન થાય છે. એક આંતરિક વ્યવહાર થઈ ગયો. સામે જોવા જઈએ બાહ્ય વ્યવહારમાં શું હોય? બીજા પક્ષકારની જરૂર હોય. બાહ્ય વ્યવહારમાં શું હોય? માલની ખરીદી કરવી. મારે પુસ્તક ખરીદવું છે તો મારે 2 વ્યક્તિ જોવે છે તો હું પુસ્તક ખરીદીશ. તો જે વ્યક્તિ પાસેથી ખરીદીશ તો સામેવાળો વ્યક્તિ વેપારી હશે. 2 વ્યક્તિ થાય, એક હું પોતે અને સામેવાળા જે કઈ વ્યક્તિનું નામ હોય, જગદીશભાઈ હોય તો સામેવાળા જગદીશભાઈ અને પોતે. આની અંદર બીજા પક્ષકારની જરૂર હોય છે, પેલામાં બીજા પક્ષકારની જરૂર હોતી નથી. બાહ્ય વ્યવહારમાં બીજા પક્ષકારની જરૂર હોય છે. આગળ જોઈએ તો આ વ્યવહાર ધંધામાં જ થાય છે, કે આપણે જે ધંધો ચલાવતા હોય એમાં અચાનક આગ લાગે, બરાબર? એવી રીતના અચાનક આગ લાગી, એ આખો ધંધાનો જ વ્યવહાર થાય, કે ધંધાની જે જગ્યા છે એની અંદર જ થાય છે. આ વ્યવહાર કેવો છે? અન્ય ધંધા અને અન્ય વ્યક્તિ વચ્ચે થતો હોય છે. ધારો કે મારે ચોપડીઓ વેચવા માટે લાવી છે, તો હું ખરીદીશ ચોપડી અમદાવાદ જઈને, તો હું ખરીદવા જઈશ તો હું ખરીદદાર થઈ જઈશ. સામે વાળો કોઈ વ્યક્તિ હશે, બરાબર, એ વ્યક્તિ પણ બીજી વ્યક્તિ જરૂર પડી, તો 2 વ્યક્તિઓ વચ્ચે બાહ્ય વ્યવહાર થાય છે. એટલે એક તો આપણે પોતે અને બીજું અન્ય વ્યક્તિ સાથે આ વ્યવહાર થતો હોય છે. આગળ જોઈએ તો આંતરિક વ્યવહાર હિસાબી ચોપડે નોંધાશે. આગ લાગી, નુકસાન તો થયું, આપણે ચોપડામાં જે આપણે દાખલા ગણીશું એમાં પણ લખીશું. સેમ પ્રેક્ટિકલી હિસાબના જે ચોપડાઓ હોય એની અંદર પણ એ વ્યવહારો લખાશે. સેમ બાહ્ય વ્યવહાર પણ લખાય, બંને વ્યવહાર લખાય. બાહ્ય વ્યવહાર પણ લખાશે હિસાબી ચોપડે, કે માલની મેં ખરીદી કરી, માલનું મેં વેચાણ કર્યું. આ બધા બાહ્ય વ્યવહાર થયા કે જેમાં બીજી કોઈ વ્યક્તિ હોય તો એ પણ હિસાબી ચોપડે નોંધાશે. છેલ્લો મુદ્દો છે, ઉદાહરણ આપ્યા છે. આંતરિક વ્યવહારના ઉદાહરણો છે કુદરતી આફતથી નુકસાન. કુદરતી આફતથી નુકસાન આપણને કહું છે, પૂર આવ્યું અને પૂરને કારણે આપણી ફેક્ટરીમાં, આપણી દુકાનમાં પાણી ભરાઈ ગયું અને બધો માલ પલળી ગયો, તો એક નુકસાન થયું. ભૂકંપ આવ્યો, કુદરતી આફત થઈ, તો ભૂકંપ આવ્યો કે ભૂકંપને કારણે આપણી દુકાન પડી ગઈ, સ્લેબ ભરેલો તો દુકાન પડી ગઈ આખો, તો એને કારણે બધું માલ સામાન નાશ પામ્યો, નુકસાન. તો કુદરતી આફતથી જે નુકસાન થયું એ એને કહેવાય આંતરિક વ્યવહાર. બીજું એક ઉદાહરણ છે મિલકત અપ્રચલિત થવી. મિલકત અપ્રચલિત થવાની વાત કરીએ તો કોઈ મિલકત હોય કે પહેલા જે ખૂબ જ કામ લાગતી હોય પછી ઓછી કામ લાગે, એટલે કે ટાઈપરાઈટર. તો ટાઈપરાઈટર કદાચ તમે જોયું હોય તો ખ્યાલ આવે, પહેલા કોમ્પ્યુટર નહોતું તો લોકો ટાઈપરાઈટરનો ઉપયોગ કરતા હતા. અત્યારે પણ તાલુકા લેવલે સરકારી કામ કરવા માટે જાઓ, આવકનો દાખલો કે ઓબીસી દાખલો એવું તમે કઢાવા જાઓ એટલે ટાઈપરાઈટર તમને જોવા મળશે. પહેલા એનો ઉપયોગ વધારે પ્રચલિત હતો, લોકો ટાઈપરાઈટર વધારે વાપરતા હતા. એના પછી કોમ્પ્યુટર આવ્યું એટલે ટાઈપરાઈટર ઓછો ઉપયોગ થઈ ગયો.
અપ્રચલિત થઈ ગયો. ફોનની વાત કરીએ તો સાદા ફોન અથવા લેન્ડલાઇન ફોન, ઘરે પેલા વાયરવાળા હતા લેન્ડલાઇન. લેન્ડલાઇન જે ફોન હતા હવે બધા અપ્રચલિત થઈ ગયા, કારણ કે બધા પાસે હવે મોબાઈલ થઈ ગયો. જૂના ફોન એ અપ્રચલિત થઈ ગયા અને હવે નવા ફોન, સ્માર્ટફોન બધા આવવા લાગ્યા. આવી કોઈ મિલકત અપ્રચલિત થાય એને કારણે આપણને નુકસાન જાય તો પણ એ આંતરિક વ્યવહાર થાય. આપણે ટાઈપરાઇટર બનાવતા હોય, જૂના ફોન બનાવતા હોય અને અચાનક નવા સ્માર્ટફોન માર્કેટમાં આવે તો આપણા ફોન કોઈ ખરીદશે નહીં, એટલે એને કારણે નુકસાન થાય તો એક આંતરિક વ્યવહાર કહી શકીએ. સામે તો કોમન છે, માલની ખરીદી તમે કરો તો વસ્તુ ખરીદો, અન્ય વ્યક્તિ આવવાનું છે એટલે બાહ્ય વ્યવહાર કહેવાય. સેમ એવું માલનું વેચાણ કરો તો ચોપડીઓ વેચું, પેન વેચું, પેન્સિલ વેચું, એમાં પણ અન્ય વ્યક્તિ હોય એ પણ જરૂરી છે. સેમ એવું મજૂરીની ચૂકવણી હોય તો કોઈ વ્યક્તિ ભાઈ કશું મેં કામ કરાવે એને પૂછે કેટલા રૂપિયા મજૂરી થઈ તો કહેશે 50 રૂપિયા. તો મજૂરી ધારો કે રાજુભાઈ હોય, રાજુભાઈ લારીમાં માલ સામાન લઈ ગયા અને પૂછે મજૂરી કેટલી, 50 રૂપિયા. તો 50 રૂપિયા ખિસ્સામાંથી કાઢી વ્યક્તિને 50 રૂપિયા આપી દેશે. તો એ અન્ય વ્યવહાર થયો, કાં તો બાહ્ય વ્યવહાર જ કહી શકાય કે એમાં અન્ય વ્યક્તિની જરૂર પડે પોતે અને બીજો જે વ્યક્તિ મજૂરી કરે છે એ વ્યક્તિ. એટલે કન્સેપ્ટ આ હતા આપણે આંતરિક વ્યવહાર અને બાહ્ય વ્યવહાર. બીજો એક કન્સેપ્ટ આગળ સમજીએ એ છે વાઉચર. વાઉચર એટલે સાદી ભાષામાં બિલ. આ આગળ આપણે એકવાર પહેલા ચેપ્ટરમાં શીખી ગયા પણ ફરી વાર જોઈએ તો કોઈ પણ પ્રકારનું તમે વસ્તુ ખરીદો અને તમને બદનામ બિલ મળે, આ બિલને કહેવાય વાઉચર. વાઉચર પહેલું ની વ્યાખ્યા છે, વારંવાર પરીક્ષામાં પૂછાતી હોય છે, ધ્યાન રાખજો. વાઉચર એટલે શું? આવું પૂછાય તો હિસાબી ચોપડે નોંધેલ વ્યવહારને, હિસાબનો જે ચોપડો હોય, આ દાખલે હિસાબનો એક ચોપડો છે, આમાં તમે વ્યવહાર લખો છો, એટલે કે દુકાનમાં જેટલા રૂપિયા આવે છે, દુકાનમાંથી જેટલા વ્યવહારો થાય છે, આપ-લે થાય છે, બધું તમે આ એક હિસાબના ચોપડામાં તમે લખો છો. એટલે કે હિસાબી ચોપડે નોંધેલ વ્યવહારને સમર્થન પૂરો પાડતો. એટલે અમારો ટેકો છે, ટેકો એટલે સમર્થન, કે અમે તમને સમર્થન આપીએ છીએ, તમે આવું કામ કરો, વાંધો નહીં. તમને ભાઈ તમે કોઈ પણ સારું ભણવા ઈચ્છતા હોય તો તમે એડમિશન લઈ લો તો પપ્પા તમને સમર્થન આપે તો અમે તમારી ફી ભરી દઈશું પણ તમે ભણજો. સમર્થન પૂરો પાડતો લેખિત દસ્તાવેજી પુરાવો. એટલે કે આ બિલ જે હોય ને લેખિત, મૌખિક ના લખેલું અને દસ્તાવેજ જેવું હોય, ઉપર આખું જે દુકાનનું નામ છે કિશનભાઈ જ્વેલર્સ, તો આખું દસ્તાવેજ જેવું અને પુરાવો હોય, પ્રૂફ હોય. દાખલા કે એક ઉદાહરણ આપું કે હું તમને કહું કે મેં 1,10,000 રૂપિયાનું સોનું ખરીદ્યું અને હિસાબમાં લખું ભાઈ સોનાની ખરીદી 1,10,000. કોઈકને એવું લાગે શું ગપ્પા મારે છે, આ જૂઠું બોલતા હશે, તરત હું એમને બિલ બતાડીશ. તો જો ભાઈ કિશનભાઈ જ્વેલર્સનું બિલ છે 1,10,000 રૂપિયા, બિલ બતાડીશ, ઉપર મારું નામ હોય તો ભાઈ તરત જ એવા સાચું માની જશે કે ના ભાઈ સાચી વાત છે, તમે કહો છો સાચું. એટલે ચોપડામાં જે છે તમે લખો છો એ આવા વાઉચરને આધારે લખાય, હિસાબી ચોપડાને આધારે. હિસાબી ચોપડાને જે લખવાનું એ બિલ જે હોય એને આધારે લખાતું હોય છે. આગળ જોઈએ તો હિસાબો લખવાનું પ્રથમ પગથિયું વાઉચર. કોઈ પણ આપણે પાવાગઢ જવું હોય કે જુનાગઢ જવું હોય તો પહેલું પગથિયું ઇમ્પોર્ટન્ટ છે, જેના છેલ્લું પગથિયું ઇમ્પોર્ટન્ટ છે અને પહેલું પગથિયું પણ જરૂરી છે. જો એ ના હોય તો છેલ્લા પગથિયા સુધી આપણે પહોંચીએ. હિસાબો પ્રેક્ટિકલી આપણે લખવા હોય ને, પ્રેક્ટિકલી તમારે અકાઉન્ટ લખવું હોય પછી ચોપડાની અંદર તો તમારા પાસે બિલ જ કરી નાખી કે જેટલા બિલ હોય તમને લખીને આપી દે, આટલા બિલ છે, બિલ તમને મોકલાઈ દે. તો વાઉચર ઉપરથી આ બધા હિસાબો લખવા થાય કે વાઉચરમાં હોય ભાઈ 40,000 ની ખરીદી તારીખ હોય તો એ તારીખે 40,000 ની ખરીદી લખવાની. 15 તારીખ હોય ભાઈ 10,000 નું વેચાણ તો 15 તારીખ 10,000 નું વેચાણ. એમાં એવું હોય 4,250 તો 4,250 જ લખવાનું. એટલે જે તમે લખો એ બિલને આધારે જ લખાતું હોય છે. એટલા માટે પ્રથમ પગથિયું વાઉચરને કહેવામાં આવે છે. એના ધંધાના વ્યવહારનો લેખિત પુરાવો વાઉચર છે. મેં કહ્યું કોઈ બિલ જે હોય લખેલું અંદર લખેલું છે બધું, લેખિત પુરાવો છે એટલે પ્રૂફ. કોઈ આપણને ધારો કે કોઈને એવું કહું કે હું 5,000 રૂપિયાના 5 શર્ટ લાવ્યો તો કોઈ કહેશે ગપ્પા મારે છે, ખોટું બોલે છે. જો એમને બિલ બધા જો આ બિલ લઈ લો, જોઈ લો કે 5 શર્ટ છે, નંગ 5 અને 5,000 રૂપિયા છે, તો એના બિલ બધા તરત એ પુરાવો લેખિત પ્રૂફ છે કે ભાઈ ના આ જે
એ જો કોઈ ખોટું બોલતો હોય તો ત્યાં તમે રજૂ કરી શકો છો. આ વાઉચર જે છે હિસાબી, આ તો મેં તમને એક પ્રકારનું ઉદાહરણ આપી દીધું કે આ બિલ એટલે વાઉચર. વાઉચર પણ પાછા ઘણા બધા પ્રકારના વાઉચર આવતા હોય છે. આપણે જે સમજવાના છે 8 એક પ્રકારના વાઉચર છે. વાઉચરના પ્રકાર એક છે, પહેલું છે વેચાણ બિલ, કે આપણે માલનું વેચાણ કરીએ, કોઈ પણ વસ્તુ લોકોને વેચીએ તો આપણે વ્યક્તિનું બિલ બનાવી દઈએ. હું પોતે વેપારી છું, સામેવાળી વ્યક્તિનું બિલ બનાવી આપું તો એને કહેવાય માલના વેચાણનું બિલ. આ માલના વેચાણનું બિલ થયું. આગળ બીજી વાત કરીએ તો ખરીદ બિલ. તો એનો શબ્દ ખરીદ બિલ એટલે માલની ખરીદીનું બિલ, કે આપણે કોઈ અમદાવાદ ગયા ત્યાં જઈને વસ્તુ આપણે ખરીદી લાવ્યા, તો ત્યાં વસ્તુ તમે જે ખરીદી અને સામેવાળી વ્યક્તિ આપણને બિલ આપશે કે તમે આટલા વસ્તુની ખરીદી કરી, તો એને કહેવાય માલના ખરીદીનું બિલ. વેચાણ બિલ એટલે માલના વેચાણનું બિલ, ખરીદ બિલ એટલે માલના ખરીદીનું બિલ. એક આ પછી એક આ ખાસ શબ્દ રાખો, જમા ચિઠ્ઠી. જમા ચિઠ્ઠી, જમા ચિઠ્ઠી એટલે વેચાણ પરતનું વાઉચર, એટલે વેચાણ પરતની પાવતી એવું પણ તમે કહી શકો. જમા ચિઠ્ઠી એટલે વેચાણ પરત. હું તમને પ્રેક્ટિકલી કહું એટલે ખ્યાલ આવે. ખરેખર એમાં શું હોય કે વેચાણ પર એટલે આપણે દાખલા તરીકે કોઈ વ્યક્તિને 10,000 રૂપિયાનો માલ વેચ્યો, ઉધાર વેચો, બરાબર? તો 10,000 માલ ઉધાર વેચો તો આપણે હિસાબમાં લખીશું 10,000. હિસાબની અંદર તમે લખી કાઢશો ભાઈ ચલો 10,000 રૂપિયા ઉધાર બાકી છે. હવે સામેવાળી વ્યક્તિને એ એમાંથી 1,000 રૂપિયાનો માલ એને પસંદ ન પડ્યો, કાં તો ખામી વાળો છે, તો સામેવાળી વ્યક્તિ આપણને માલ પાછો મોકલાવશે. લો ભાઈ આ તમારે ચોપડે નહીં જોતા, તો આ વસ્તુ અમને જોતી નથી. એટલે માલ આપણે વેચેલો પાછો આવ્યો એટલે એને કહેવાય વેચાણ પરત. હવે એ વ્યક્તિ આપણને પૈસા તો આપ્યા નહીં, આપણે લખેલા હિસાબમાં 10,000 લખી કાઢેલા. હવે એ વ્યક્તિ 1,000 રૂપિયાનો માલ પાછો આપ્યો, તો સીધી વાત હવે આપણે 10,000 માગી ના શકાય, 1,000 ઓછા કરવા પડે. તો ચેક ચાક હિસાબમાં ચાલે, તો એ શું કરવું પડે, 1,000 જમા કરી દેવાના. પેલા 10,000 ઉધાર કર્યા હોય, 1,000 જમા કરી દેવાના. સાદી ભાષામાં કહો તો 10,000 માંથી 1,000 બાદ થઈ જાય એટલે 9,000. હવે તમે જે 1,000 જમા કર્યા ને, જમા બાજુ લખવાના 1,000, એની એક ચિઠ્ઠી લખવામાં આવે કે સામેવાળા વ્યક્તિને, જે વ્યક્તિને માલ આપણને પાછો આપ્યો છે, ભાઈ મોહન કાકા તમારા ખાતામાં 1,000 રૂપિયા જમા કરી દેવામાં આવ્યા છે. તો આ ચિઠ્ઠી થઈ ગઈ જમા ચિઠ્ઠી. જમા ચિઠ્ઠીને કહેવાય વેચાણ પરત. જમા ચિઠ્ઠી એટલે વેચાણ પરત. એટલે બીજી ચિઠ્ઠી આવે ઉધાર ચિઠ્ઠી. ઉધાર ચિઠ્ઠી એટલે ખરીદ પરતનું વાઉચર. ઉધાર ચિઠ્ઠી આપણે જેના સામેવાળી વ્યક્તિ આપણને માલ પાછો આપે, સીને સમજો આપણે આણંદમાંથી કપડાં ખરીદી લાવ્યા, 5,000 રૂપિયાના કપડાં ખરીદી લાવ્યા અને પછી એમાંથી પૈસા આપણે આપવાના બાકી છે, 5,000 રૂપિયાનો માલ ખરીદી લાવ્યા. હવે એમાંથી 500 રૂપિયાનો માલ આપણને ગમ્યો નહીં, અથવા ખરાબ નીકળ્યો, ઘરે ચેક કર ખરાબ છે અથવા ગમ્યો નહીં, જે કોઈ કારણસર 500 રૂપિયાનો માલ આપણે પાછો એમને મોકલાવીશું. તો 5,000 માંથી 500 ઓછા થાય. જ્યારે આ પાછો મોકલાવીશું ત્યાં જે ચિઠ્ઠી લખવામાં આવે એને કહેવાય ઉધાર ચિઠ્ઠી. સામેવાળી વ્યક્તિ મોકલે આટલો માલ મોકલાય છે, 500 રૂપિયા અમારા ખાતે ઓછા કરી દેજો. લેજો. જમા ચિઠ્ઠી આવે તો આપણે વેચાણ પરતનું વાઉચર, અને ઉધાર ચિઠ્ઠી આવે તો ખરીદ પરતનું વાઉચર. એક આ બાબત હતી. પાંચમાની વાત કરીએ ચેકનું અરજીવ. ચેકબુક તો તમે બધા જોઈ જશે. આવી ચેકબુક હોય તો ચેકબુકમાં આવીના બધા નામ બધું છાપેલું જ હોય, તમારે સહી કરીને જે તારીખ હોય, પૈસા જે ચૂકવવાના હોય એ ચેકબુક એક આ રીતના આવી શકાય. સેમ એવું બીજું આને પણ કહી શકાય. એટલે બેંકમાં ગયા હોય તમે, તો બેંકમાંથી પૈસા ઉપાડવા હોય તો હવે તમને વાઉચર આવે. એમાં તમારા બધા ખાતા નંબર, જેટલા પૈસા ઉપાડવા હોય, સહી પાછળની બાજુ સહી કરવાની હોય, આ બધા વાઉચર થાય. વાઉચર કહી શકાય એક પ્રકારનું. આને કહેવાય તમારે ચેકનું અરજીવ. આને પણ ચેકનું અરજીવ કહી શકાય, આને પણ ચેકનું અરજીવ આપણે કહી શકાય. તો ચેકનું અરજીવ કેમ લખવાનું? તો ચેકનું અરજીવ શું બતાવે? તો ચેકથી નાણાં ચૂકવ્યાનું વાઉચર. સમજો મારે કોઈ વ્યક્તિને 8,000 રૂપિયા ચૂકવવાના છે. 8,000 રૂપિયા મારે ઘરે આવ્યો, મારા ઘરે કેશ છે ને, પૈસા વધેલી નોટોમાં જે 8,000 છે ને, હું સામેવાળી મારા ખાતામાં પૈસા જમા છે ખરા બેંકમાં, તો સામેવાળી વ્યક્તિને શું કરી ચેક લખી આપીશ 8,000 રૂપિયા, તારીખ મારી સહી કરી દઈશ.
અને એ ચેક આમાંથી ફાડીને એ વ્યક્તિને આપી દઈશ, લો આ ચેક. એ ચેક થી મેં શું કર્યા, નાણાં ચૂકવ્યા. ચેકનું અડધ્યું એટલે ચેકથી નાણાં ચૂકવ્યાનું વાઉચર. અથવા એવું પણ થઈ શકે, બેંકમાંથી નાણાં ઉપાડ્યાનું વાઉચર, એવું પણ આપણે કહી શકીએ. ઘણી વાર એવું હોય કે દાખલા તરીકે સમજો મારે અત્યારે બેંકમાં એક સાથે 50,000 રૂપિયામાં જરૂર છે, તો 50,000 રૂપિયા મને કેશમાં એ લોકો એકદમ આપશે નહીં. હું આવું ફોર્મ ભરીશ તો મને પૈસા 50,000 આમાં નહીં ઉપાડવા. એની એક લિમિટ હોય 20,000, 25,000, 30,000, બેંક પ્રમાણે અલગ અલગ. તો મારે એ વખતે શું કરવું પડે, ચેક લખવો પડે. તો ચેક હું લખીશ 50,000. ચેક લખીશ, ચેક બેંક વાળા કેશિયરને આપી દઈશ, બેંકમાં જઈને કેશિયર વાળા મને તરત 50,000 આપી દેશે. એટલે બેંકમાંથી નાણાં ઉપાડ્યાનું પણ વાઉચર આપણે કહી શકીએ. આગળ છે પે ઇન સ્લીપ. શબ્દ પે અંગ્રેજી શબ્દ છે પે એટલે ચૂકવવું, PAY, સ્લીપ પૈસા તમે જે ચૂકવ્યા છે એનું વાઉચર. આ સાદી ભાષામાં પૈસા ચૂકવ્યાનું પે ઇન સ્લીપ એટલે શું, તો બેંકમાં નાણાં ભર્યાનું વાઉચર. કે મારી પાસે પૈસા વધારાના ઘરે પડી રહ્યા છે તો બેંકમાં જઈશ, બેંકમાં જઈને પૈસા મારા ખાતામાં ભરી દઈશ. જ્યારે તમે પૈસા ભરવા જાઓ ત્યાં તમને ખ્યાલ છે કે આવું વાઉચર આવે. વાઉચર તમારે ભરવાનું હોય અને આ વાઉચર તમે ભરશો, કેશિયરને તમારે આવું આપી દેવાનું અને પૈસા આપી દેવાના. કેશિયર આપણે જે ખાતા નંબર લખ્યો હોય એની અંદર એ પૈસા જમા કરી દેશે. અને ક્યાંક પે ઇન સ્લીપ. કેશિયર શું કરે તમને ખ્યાલ હશે, બંને બાજુ સિક્કામાં જે સિક્કો છે આ બાજુ મારશે ને આ બાજુ, પછી આ વચ્ચે આટલો ભાગ કરી દેશે અને એટલો ભાગ ફાડીને આપણને પાછો આપી દેશે. એટલે આ પે ઇન સ્લીપ, આ સ્લીપ રહે તમારી પાસે કે મેં પૈસા બેંકમાં ભર્યા છે આ તારીખે. એટલે પે ઇન સ્લીપ એટલે બેંકમાં નાણાં ભર્યાનું વાઉચર, બેંકમાં નાણાં ભર્યાનું વાઉચર. આગળ છે આપેલ રસીદ. આપેલ રસીદમાં કેવું હોય તો તમને ખ્યાલ હશે કે આપેલ રસીદમાં નાણાં મળ્યાની પહોંચ. પ્રેક્ટિકલી સમજો એ ખ્યાલ આવે. સમજો કોઈ ગુંજન નામનો વ્યક્તિ છે, એ ગુંજન ફી ભરવા આવે, તો જ્યારે મને ફી ભરવા આવે, સામે ગુંજન છે અને એને મને સમજો 2,000 રૂપિયા ફી ના આપ્યા, 2,000 રૂપિયા મને આપ્યા, 2,000 રૂપિયા મારા પાસે આવ્યા, તો મારે એને કંઈક સાબિત તરીકે આપવું પડે ને. ભાઈ ત્યાં મને 2,000 આલ્યા છે ફી તરીકે, તો હું વાઉચર લખી આપીશ. ભાઈ ગુંજન સહી કરીશ મારી, 2,000 રૂપિયા તારીખ. આ એક વાઉચર થયું. પણ આ રસીદ પૈસામાં જો 2,000 રાખીશ, 2,000 મને પૈસા મળ્યા, પણ વાઉચર રસીદ જે છે એ સામેવાળી વ્યક્તિને ગુંજનને આપે. એટલે બે ગુંજન આ રસીદ તારીખ 2,000 રૂપિયાની. તમે કોઈ પણ જગ્યાએ પૈસા ભરે, ઇવન મંદિરમાં ભરતા હોય, સ્કૂલમાં ફી ભરતા હોય, તમને ખ્યાલ છે તમે પૈસા ભરો એટલે સામેથી તમને એક રસીદ આપે. તો હું અહીંયા આગળ રસીદ આપું છું એટલે એને કહેવાય આપેલ રસીદ. તો મેં રસીદ આપી, કાગળ રસીદ મેં આપી, તો મને શું થયા, નાણાં મળ્યા, 2,000 રૂપિયા મને મળ્યા, નાણાં મળ્યાની પહોંચ. એક આ એ રીતના ઊંધું પણ થઈ શકે. મળેલ રસીદ, સમજો મારે કોઈ વ્યક્તિને 1,000 રૂપિયા ચૂકવવાના છે ફી તરીકે, તો હું સ્કૂલમાં જાઉં અને ફી 1,000 રૂપિયા હું ચૂકવું છું. તો 1,000 રૂપિયા મારામાંથી આમાંથી 2,000 છે, તેમાંથી 1,000 રૂપિયા કરી લઈશ અને 1,000 રૂપિયા ખિસ્સામાં મૂકીશ ને 1,000 રૂપિયા સામેવાળી સંસ્થામાં સ્કૂલમાં ભરી દઈશ. જેવા 1,000 સ્કૂલમાં ભરીશ એટલે એ લોકો મને 1,000 ની રિસીપ આપશે. ઠીક, રિસીપ તમને 1,000 રૂપિયા આપશે. તો રિસીપ જે છે એ શું થયું, મને મળી. રસીદ જે છે રિસીપ કો, રસીદ કો, રસીદ જે છે મને મળી. રસીદ મળેલ રસીદ હોય તો નાણાં મેં ચૂકવ્યાનું વાઉચર. બરોબર, આપેલ રસીદ હોય તો નાણાં મળ્યાની પહોંચ, અને મળેલ રસીદ હોય તો નાણાં ચૂકવ્યાની પહોંચ. પ્રેક્ટિકલી સમજશો એકદમ સિમ્પલ છે.